ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ખાટું મીઠું કાચી કેરીનું શાક। આ શાક ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને આ શાક એક વખત બનાવીને તમે 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો। તો ચાલો કાચી કેરીના શાકની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ જેટલી ટોટાપૂરી કેરી લીધી છે। મેં કેરીને પહેલેથી જ ધોઈને સાફ કરી લીધી છે। હવે આપણે કેરીને છોલી લઈશું। તો મેં અહીં કેરીને છોલી લીધી છે। હવે કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું। આ કેરી વધારે પડતી ખાટી નથી હોતી, એટલે આ કેરીનું શાક એકદમ સરસ ખાટું મીઠું બને છે। તો મેં અહીં કેરીને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધી છે। તો હવે આપણે શાકનો વઘાર કરીશું। તો એક પેન લઈ તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું અને તેલને થોડું ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી તેને સાતળવા દઈશું। તે સતળાઈ જાય પછી તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખી વઘાર કરી લઈશું। પછી તેમાં અડધી ચમચી હળદર પાવડર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે વઘારમાં હળદર નાખવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે। પછી જે કેરીના ટુકડા કરીને રાખ્યા છે તે ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું। પછી ઢાંકણું ઢાંકી 2 થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર કેરીને થવા દઈશું। તો 3 થી 4 મિનિટ પછી કેરીના ટુકડા થઈ ગયા છે। તેમાં આપણે 1 ચમચી મીઠું અને 150 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ નાખી મિક્સ કરી દઈશું। મેં અહીં તોતાપુરી કેરી લીધી છે એટલે મીઠાશનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે, પણ તમે જો રાજાપુરી કેરી લો તો કેરીના માપ પ્રમાણે જ તમારે મીઠાશનું પ્રમાણ રાખવાનું। હવે ગોળ એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી તેને સ્લો ફ્લેમ પર થવા દઈશું। આટલો ગોળ ઓગળતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગશે। આ કેરીનું શાક બનાવવા માટે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો। તો લગભગ 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને થોડુંક ઠંડુ થવા દઈશું। શાક ગરમ હોય ત્યારે મસાલા ઉમેરવાથી કેરીનું શાક કાળું પડી જશે, એટલે આપણે પછી મસાલા ઉમેરીશું। તો 3 થી 4 મિનિટ પછી શાક થોડુંક ઠંડુ થઈ ગયું છે। તેમાં આપણે 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દઈશું। આ રીતે મરચું નાખવાથી શાકનો કલર લાંબા સમય સુધી લાલ રહેશે અને આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, એટલે આ શાકને તમે 2 થી 3 દિવસ સુધી ફ્રીજમાં સારું રાખી શકો છો। તો ખૂબ જ ઓછા સમયમાં આપણું ખાટું મીઠું કાચી કેરીનું શાક બની ગયું છે। તમે આ શાકની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।